હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? સ્વાગત છે તમારું સોરઠ ફૂડ કોર્નરમાં. તો આજે આપણે વેજીટેબલ ચીઝ સેન્ડવિચ બનાવીશું. આ સેન્ડવિચ છે તે ટેસ્ટમાં ખૂબ જ સરસ બને છે અને તેમાં કોઈ કુકિંગ પ્રોસેસ પણ નથી થતી, તો ખૂબ ઝડપથી બની જાય છે. તો ચાલો જોઈએ કેવી રીતના બનાવીશું. સેન્ડવિચ બનાવવા માટે અહીં મેં બ્રેડની જે બ્રાઉન કિનારી હોય તેને કટ કરીને લીધી છે. બાફેલું બટાકું, ડુંગળી, ટામેટું, કાકડી અને ગાજરને રાઉન્ડ સ્લાઇસ કરી લીધી છે. કેપ્સિકમ કટ કરેલું છે, એક ચીઝ ક્યુબ, ગ્રીન ચટણી, રૂમ ટેમ્પરેચર ઉપરનું બટર અને ચાટ મસાલો લીધો છે. સેન્ડવિચ માટે સૌપ્રથમ આપણે 2 બ્રેડ લેશું, તેની ઉપર બટર લગાવવાનું છે. આ બટર છે તે રૂમ ટેમ્પરેચર પર રાખેલું છે જેથી બ્રેડમાં તે બરોબર સ્પ્રેડ થઈ જાય. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બાજુમાં રહેલ બેલ આઇકોન દબાવવાનું બિલકુલ ના ભૂલશો, જેથી કરીને મારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો હવે બંને બ્રેડ ઉપર ગ્રીન ચટણી લગાવીશું. જો તમારે ગ્રીન ચટણીની રેસીપી જોવી હોય તો મારી ચેનલ ઉપર મેં અપલોડ કરેલ જ છે, તો તમે ત્યાંથી આ રેસીપી જોઈ શકો છો. તો આવી રીતના બંને બ્રેડ ઉપર ગ્રીન ચટણી સ્પ્રેડ કરી દેવાની છે. હવે આપણે બ્રેડની સ્લાઇસ ઉપર કાકડીનું લેયર કરવાનું છે. તેની ઉપર ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું. હવે આપણે બટેકાની સ્લાઇસનું લેયર કરીશું. ચાટ મસાલો સ્પ્રિંકલ કરવાનો છે. હવે તેની ઉપર ટામેટાં, ગાજર અને ડુંગળીનું લેયર કરી દેવાનું છે. ચાટ મસાલો સ્પ્રિંકલ કરી અને આપણે જે બ્રેડની બીજી સ્લાઇસ છે તેને તેની ઉપર સેટ કરી દેવાની છે. હવે તેની ઉપર આપણે ફરીથી બટર લગાવીશું. ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દેવાનો છે. તેની ઉપર ચીઝ છીણી લેશું. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો, અને જો તમારા કોઈ સજેશન હોય તો તે પણ જરૂરથી જણાવજો. તો આપણી સેન્ડવિચ છે તે બનીને તૈયાર છે. હવે આપણે તેને કટ કરી લેવાની છે.